ફ્રેન્ડ્સ, આજે હું એક નવી રેસીપી લઈને તમારા સમક્ષ હાજર થઈ છું અને આ રેસીપી છે એકદમ સિમ્પલ અને સરળ રીતે બને એવી. તમે બધા હોટલોમાં જઈને આ રેસીપીનો ટેસ્ટ લીધો હશે, પણ ઘરની રેસીપીનો ટેસ્ટ લેવો જોઈએ. જો તમને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ પણ કરજો. તો આપણે ઘઉંનો લોટ લઈ લીધો છે, એમાં મીઠું નાખી દીધું છે અને હવે એમાં આપણે નાખીશું મરી અને લાલ મરચાં પાવડર. હવે એને મેં ખાયણીમાં નાખી બંનેને અને અધકચરા ખાંડી લીધા છે. તો એનો પાવડર તૈયાર થઈ ગયો છે, અધકચરો. એને મેં લોટમાં નાખી દીધો. ત્યારબાદ આપણે એમાં નાખીશું ખારો. ટાટા સોડા જે પણ હોય એ તમે એમાં નાખી શકો. તો મેં નાખ્યું ખારો. હવે એમાં આપણે દહીં નાખવાનું છે. લોટ બાંધવા માટે, પિઝાનો લોટ બાંધવા માટે દહીં નાખવું જરૂરી છે. પિઝાનો રોટલો બનાવવાનો છે આપણે, બજારમાં મળે છે એવો જાડો જાડો, એટલે એના માટે થોડુંક દહીં અને ખારાની જરૂર પડશે. એમાં મોયણ નાખી દીધું અને મોયણ નાખી અને આપણે એને લોટ બાંધી લેવાનું છે. તો લોટ બાંધી દઈ. હવે સાઈડમાં આપણે એને મૂકી દઈશું. ત્યારબાદ મસાલા માટેની તૈયારી કરીશું. તો એના માટે મેં મસાલો થોડોક ફ્રાય કરવાનો છે. તો એના માટે થોડુંક ઘી અને થોડુંક તેલ, બંને વસ્તુ થોડી થોડી લઈ અને આપણે એનો મસાલો તૈયાર કરીશું, જે પિઝા ઉપર પાથરવાનો હોય છે તે. હવે એમાં મેં સૂકું લસણ અધકચરું કરી અને ફ્રાય કરી લીધું છે. તો હવે એ ફ્રાય થઈ ગયું છે. તો એમાં હવે ચોપરમાં ક્રશ કરીને રાખેલા છે શિમલા મિર્ચ, ડુંગળી અને ટામેટું. આ બધો જ તમે સમારીને પણ નાખી શકો છો, પણ કેટલીક વાર બાળકો ન ખાય તો ક્રશ કરેલું હોય તો એ આસાનીથી ખાઈ જાય છે. એના ઉપર સરસ રીતે પથરાઈ પણ જાય છે. તો આપણો આ મસાલો થઈ ગયો છે. એમાં મીઠું, મરચું સ્વાદ પ્રમાણે નાખી દેવાનું છે અને એને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આપણો મસાલો રેડી થઈ ગયો છે પિઝાના રોટલા ઉપર પાથરવા માટે. આપણે એને થોડીવાર ઢાંકીને સિજવા દઈશું. ત્યાં સુધીમાં લોટને જરાક મસળી અને એના અલગ ભાગ કરી લઈએ. મોટા મોટા એના લુવા વાળી દેવાના છે. આપણો મસાલો પણ રેડી થઈ ગયો છે. તો હવે આપણે રોટલા વણી અને એના ઉપર આ ડો પાથરીશું. તો એના પહેલાં આપણે રોટલો વણી લેવાનો છે અને એ રોટલાને હું અધકચરો ચડાવીશ. તમે લોકો ચડાવો કે ના ચડાવતા હો, અમુક લોકો ચડાવ્યા વગર પણ ડાયરેક્ટ ભરે છે, પણ હું આને થોડોક અધકચરો ચડાવી દઈશ. એટલે આપણે જ્યારે એને શેકીએ ત્યારે એ જલ્દીથી શેકાઈ જાય. તો આપણે આવી જ રીતે બધા જ રોટલા વણી લીધા છે. તો જોઈ શકો છો તમે, જાડા જાડા આવા રોટલા વણવાના છે. એ આટલી થિકનેસ રાખવાની છે એની. હવે રોટલો મૂકી અને એના ઉપર આપણે આવી કાંટા ચમચીથી થોડાક કાણા કરી લેવાના છે, એટલે ચડતી વખતે રોટલો ફૂલે નહીં. તો આવી રીતે એને હોલ કરી દઈશું રોટલાને. આવી જ રીતે બધા જ રોટલાઓને હોલ કરી દેવાના છે, આગળ પાછળ બંને બાજુ. હવે આપણો તવો ગરમ થઈ ગયો છે. મેં નોનસ્ટિક તવો લીધો છે. તો એ તવા ઉપર થોડું ઘી નાખી અને મેં રોટલાને આપણે તો પહેલાં શેકવાનું છે. તો શેકી લઈએ અધકચરો. તો બંને બાજુ આવી રીતે અધકચરો શેકી અને એને ઉતારી લેવાનો છે. આવી જ રીતે આપણે બધા જ રોટલાને શેકી લઈશું.
કેટલીક વાર ઘરમાં બાળકોને વારંવાર પિઝા ખાવાની ઈચ્છા થતી હોય છે, તો બહારથી મંગાવેલા રોજે પિઝા ખાવા હાનિકારક છે. મેંદાના લોટના રોટલા પેટમાં દુખવાની તકલીફ ઊભી કરે છે. તો આવી રીતે આપણે ઘરમાં ઘઉંના લોટમાંથી અથવા તો મકાઈના લોટમાંથી પણ આવી રીતે પિઝા બનાવી શકીએ છીએ. તો આપણા આ રોટલા શેકાઈ ગયા છે. એક એક કરીને બધા જ રોટલા હવે શેકી લીધા છે. આવી જ રીતે વધારે ચડાવવાના નથી, કારણ કે પછી પાછા વધારે ચડે તો નીચેથી દાજી જવાનો ભય રહે છે. તો જોઈ શકો છો તમે, મારા 7 રોટલા તૈયાર થઈ ગયા છે. તો હવે એમાં મસાલો ભરીશું. તો આ શેઝવાન ચટણી છે એ ચમચીથી રોટલા ઉપર પાથરી દેવાની છે. તમે તીખું જે પ્રમાણે ખાતા હોય બાળકો, કારણ કે શેઝવાન ચટણી બહુ તીખી આવે છે. તો હવે આપણે એના ઉપર બનાવેલો જે મસાલો છે, ડુંગળી, ટામેટાં અને મરચાંનો, એને પાથરી દઈએ. ત્યારબાદ તવા ઉપર ઘી ગરમ કરવા મૂકી દઈએ એક બાજુ, અને હવે એમાં તો જો તમારી પાસે ચીઝ અવેલેબલ હોય તો તમે ચીઝ પણ પાથરી શકો છો. મારી પાસે થોડું છે તો હું આ ચીઝ એના ઉપર લગાવી રહી છું. ચીઝને છીણી લેવાનું, છીણી વડે, અને આવી રીતે એના ઉપર પાથરી લેવાનું છે. હવે આપણે તવો પણ ગરમ થઈ ગયેલો છે. તો હવે એનો રોટલો જે છે એ મૂકી દીધો. ગેસની ફ્લેમ છે એ થોડીક ઓછી રાખવાની છે, મીડિયમ રાખવાની છે, ને તે રોટલો નીચેથી ઝડપથી દાજી જશે અને ઉપર કાચો રહેશે અને નીચેથી દાજી જશે. તો ગેસની ફ્લેમ ઓછી રાખી અને આવી રીતે ઢાંકણ ઢાંકી અને એને ચડવા દેવાનો છે. 5-7 મિનિટ થાય એટલે એને ખોલી અને જોઈ લેવાનું છે કે આપણો રોટલો ચડી ગયો છે નીચેથી. તો સરસ મજાનો પિઝ્ઝો તૈયાર થઈ ગયો છે. હોટલ જેવો તો નહીં, પણ ઘર જેવો પિઝ્ઝો રેડી છે. આવી જ રીતે બીજી રીતે પણ આપણે પિઝ્ઝો બનાવી શકીએ છીએ. આવી રીતે નીચે કંઈક જાળી કે કોઠલા જેવું મૂકી દેવાનું, એના ઉપર એક ડીશ મૂકવાની, ડીશમાં આપણે ઘી લગાવવાનું, અને ત્યારબાદ બીજો એક જે રોટલો છે એ આપણે ડીશમાં મૂકી દેવાનો. જો તવામાં ઝડપથી નીચેથી દાજી જતો હોય રોટલો, તો આવી રીતે તમે ધીમા તાપે શેકી શકો છો. આની ઉપર મોટું ઢાંકણ ઢાંકી દેવાનું, એટલે વરાળથી અંદર શેકાઈ જાય. તો અમે મોટી પરાત ઢાંકી દીધી છે, એની આજુબાજુ ક્યાંય ખુલ્લી જગ્યા નથી રહી. તો આવી રીતે પણ આપણે બનાવી શકીએ છીએ. તો મારો પિઝ્ઝો આ રેડી થઈ ગયો છે. એને હું પિઝા કટરથી કટ કરી લઉં અને બાળકોને સર્વ કરી દઉં. બાળકોને ઉતાવળ છે જલ્દી પિઝ્ઝો ખાવાની. તો આ રહ્યો મારી સ્ટાઇલનો પિઝ્ઝો. જો નીચેથી પણ ચડી ગયો છે વ્યવસ્થિત. તો આપણને ક્યારેય આવા પિઝ્ઝા ખાઈએ તો પણ ક્યારેય કોઈ દિવસ પેટની કોઈ ગડબડ તકલીફ થતી નથી. બાજુમાં આપણો બીજો પણ પિઝ્ઝો તૈયાર થઈ ગયો છે, જે બીજી ટ્રીકથી આપણે બનાવ્યો છે. તો એની પણ તમે જોઈ શકો છો, એની આજુબાજુ ઘી એકદમ તતડી રહ્યું છે. એ પણ હવે ખાવા માટે તૈયાર થઈ ગયેલો છે. ચીઝ પણ મેલ્ટ થઈ ગયું છે જુઓ. તો ચીઝ ઓગળવા માંડે એટલે સમજી લેવું કે આપણો પિઝ્ઝો તૈયાર થઈ ગયો છે. તો અમે કઢાઈ પરથી એને ઉતારી લીધો છે. તમને દેખાતો નહીં હોય, પણ નીચેથી પણ વ્યવસ્થિત એવો ચડી ગયો છે. તો આવી રીતે તમે પણ ઘરમાં પિઝા બનાવજો અને મને કમેન્ટમાં પણ કહેજો કે તમારા પિઝા કેવા બન્યા. એકદમ સાદી અને સરળ રીત છે. કોઈપણ મહિલા આને આસાનીથી બનાવી શકે છે. તો આ હતા મારા પિઝા. અને જો તમને પિઝાની મારી આ રેસીપી સારી લાગી હોય, ઉપયોગી લાગી હોય,
તો મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. હવે નવો વિડીયો લઈને આવું ત્યાં સુધી બાય.